એ વંશ એ વંશ હું બોલે ને રો આવી જાય વંશ ઓય મોઢું જો પેલા તો મારી છો વંશ વંશ મોઢું જો ને બોલે કે રો આવી વંશ હલો લે ડેડી તમે પાછળ છો આ શું છે તને ખબર છે તારા ડેડી ગમે ત્યારે કેમેરો ચાલુ કરી દે બેટા હલો કેમ દીદી જોડે ઝઘડો કરે છો બેટા અરે ઈ પણ મારી સાથે પહેલા ઝઘડો કરે છે મોટું કોણ છે દીદી તો એને માન સન્માનથી બોલાવાય એટલી ખબર નથી પડતી બેટા તને ખ્યાલ છે બેટા આ દીદી જ્યારે સાસરે જતી રહેશે ને સાસરે ત્યારે બહુ એની યાદ આવશે જેટલો બેનનો પ્રેમ મળે એટલો આનંદથી લેવાય બેનનો પ્રેમ કેટલું બધું તારું ધ્યાન રાખે છે બેન પછી જમે છે જો પહેલાં તને જમાડે છે તું બેઠો છો સાહેબની જેમ બેટા જ્યારે આ દીદીના લગ્ન હશે ને ત્યારે તું એને હાથ પકડીને મંડપમાં મૂકવા જઈશ ને ત્યારે તારી આંખમાં આંસુ તું રોકી નહીં શકે અમારા શબ્દો યાદ રાખજે હજી તું બહુ નાનો છો તને આ બધું નહીં સમજાય છે તને તો દીદી સાથે છે ને હંમેશા પ્રેમથી રહેવાનું ભગવાને કેટલી સરસ મજાની તને દીદી આપી છે આ જગતની અંદર ઘણા બધા પરિવાર એવા છે કે જેમની પાસે દીદી નથી બેન નથી રાખડી બાંધે એવી બેન નથી અને તને ભગવાને આ ફૂલડા જેવી બેન આપી છે એની સાથે ઝઘડો કરે છો બેટા દીદીને સોરી કે ચાલ દીદી મારી ભૂલ થઈ ગઈ સોરી દીદી હવે હું મસ્તી નહીં કરું તારી સાથે હું મસ્તી નહીં કરું તારી તું મોટી છો તું મને જે કહે મારા સારા માટે જ કહે છો તું મોટી છો તું મને જે કે સારા માટે કહેશો દીદી આ પાલન કરશે બધું કેમ લાગે છે તને નહીં કરે ખોટું બોલે છે હલો જો દીદી જોડે હવે ક્યારેય નહીં ઝઘડો કરવાનો બરાબર છે બેટા તને હોમવર્ક કરાવે તને ખીજાય તો તારા સારા માટે ખીજાય તું ડાયો નથી મને ખબર છે દીદી હવે નહીં તારી જોડે ઝઘડો કરે ચાલ જો મેં પ્રોમિસ કરાવ્યું ફરીથી પ્રોમિસ કર બેટા પ્રોમિસ કરું છું તારી સાથે ઝઘડો નહીં કરું તું મારી દુનિયાની બેસ્ટ તું મારી દુનિયાની બેસ્ટ દીદી છું વાહ ખૂબ સરસ દીદી થેન્ક યુ તો બોલો થેન્ક યુ વેરી મચ ડાયો સેલું